હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વધેલી ચાસણીમાંથી બેસનની બરફી। તમે તેને લડ્ડુ શેપમાં પણ બનાવી શકો છો। તો ચાલો શરૂ કરીએ બનાવવાનું। મેં અહીંયા ગુલાબ જાંબુની વધેલી ચાસણી લીધી છે। 1 વાટકી ચાસણી વધેલી છે, તે જ માપ પ્રમાણે મેં અહીંયા 1.5 વાટકી બેસન લીધો છે અને તે જ વાટકીના માપ પ્રમાણે મેં અડધી વાટકી ઘી લીધું છે। સૌથી પહેલાં આપણે ચણાનો લોટ એક પેનમાં ઉમેરીને તેને બરાબર શેકી લેવાનો છે। લોટને તમારે 5 મિનિટ સુધી લો ફ્લેમ ઉપર શેકી લેવાનો છે। તો લગભગ 5 મિનિટ લોટને શેક્યા પછી આપણે તેમાં ઘી ઉમેરી દઈશું। ઘી બધું નથી ઉમેરવાનું, 2 ચમચી જેટલું અંદર બાકી રહેવા દેવાનું છે। હવે આ લોટને ઘીમાં લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર લગભગ 10 મિનિટ સુધી શેકી લેવાનો છે। લોટ બરાબર શેકાઈ જાય અને તેમાંથી સુગંધ આવવા લાગે ત્યારે આપણે વધેલું ઘી અંદર ઉમેરી દેવાનું છે અને ફરીથી તેને શેકી લેવાનું છે। તો તમે જોઈ શકો છો કે લોટ બરાબર શેકાઈ ગયો છે, તેમાંથી ઘી પણ છૂટું પડવા લાગ્યું છે। તો હવે 1 ચમચી જેવું દૂધ ઉમેરીને 2-3 મિનિટ માટે ફરીથી શેકી લઈશું। તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારે બહુ દૂધ નથી ઉમેરવાનું અને દૂધ ઉમેર્યા પછી પણ તમારે ચણાના લોટને બરાબર શેકી લેવાનો છે। અંદર નાખેલું દૂધ બરાબર મિક્સ થઈ ગયું છે, તો હવે વધેલી ચાસણી ઉમેરીને તેને સતત હલાવીને મિક્સ કરી લઈશું। મેં અહીંયા ગુલાબ જાંબુની વધેલી ચાસણી લીધી છે, એટલે મેં ઇલાયચી પાવડર મિક્સ નથી કર્યો અને મેં અહીંયા કોઈ ફૂડ કલરનો પણ ઉપયોગ નથી કર્યો। તમારે કરવો હોય તો કરી શકો છો। તો આ રીતનું ઘટ મિશ્રણ થયા પછી પણ તમારે તેને તરત જ નથી ઉતારી લેવાનું, તમારે તેને 5 થી 7 મિનિટ સુધી શેકવાનું છે। તમારે જે વાસણમાં બરફી બનાવી હોય તેને પહેલેથી ઘીથી ગ્રીસ કરીને રાખવાનું છે। હવે આ મિશ્રણને ગ્રીસ કરેલા વાસણમાં ઉમેરી દઈશું અને ચમચી કે વાટકીની મદદથી ઉપરથી બરાબર સેટ કરી લઈશું અને ઉપર થોડી બદામની કતરણ ઉમેરી દઈશું। 2-3 મિનિટ ઠંડુ થયા પછી આપણે તેમાં કટ લગાવી દઈશું। તો બેસનની બરફી બનીને તૈયાર છે। જો તમારે બરફી ના બનાવવી હોય તો મિશ્રણ ઠંડુ થયા પછી હાથની મદદથી આ રીતે નાના નાના લડ્ડુ પણ તમે તૈયાર કરી શકો છો। તમારા ઘરે પણ જ્યારે ચાસણી વધે ત્યારે તમે આ રેસીપી બનાવીને ટ્રાય જરૂરથી કરજો। મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે કરી લેજો। ફરીથી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ।